હેલો મિત્રો, સ્વિચ ગિયર અને પ્રોટેક્શનના લેક્ચર નંબર 18માં આપનું હાર્દિક સ્વાગત છે. આ લેક્ચરમાં આપણે એમસીક્યુ નંબર 426થી 450 સુધી વન બાય વન સોલ્વ કરીશું. ઓકે, તો ચલો શરૂઆત કરીએ. 426માં શું કહે છે કે લાઇટનિંગ એરેસ્ટર આર યુઝડ ઇન ધ પાવર સિસ્ટમ ટુ પ્રોટેક્ટ ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ અગેન્સ્ટ ખાલી જગ્યા. હવે ઓલવેઝ યાદ રાખીએ કે ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટના પ્રોટેક્શન માટે લાઇટનિંગ એરેસ્ટર જે આપણે યુઝ કરીએ એ શેના માટે હશે? તો ઇનડાયરેક્ટ લાઇટનિંગ સ્ટ્રોક માટે. યાદ રાખીશું, જો ગ્રાઉન્ડ વાયર પૂછ્યો હોય, અર્થ વાયર પૂછ્યો હોય તો ડાયરેક્ટ સ્ટ્રોક ઓફ લાઇટિંગ અને લાઇટનિંગ એરેસ્ટર કહ્યું હોય તો યાદ રાખીશું ઇનડાયરેક્ટ લાઇટનિંગ સ્ટ્રોક અથવા તો ટ્રાન્સમિશન વેવ્સ પણ આપણે કહી શકીએ. ઓકે, ક્વેશ્ચન નંબર 427માં જોઈએ. વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ ધ પ્રોટેક્ટિવ ડિવાઇસ અગેન્સ્ટ લાઇટનિંગ ઓવર વોલ્ટેજ? તો બધું વાપરી શકાય. રોડ ગેપ્સ હોય, સર્જ ઓબ્ઝર્વર હોય, હોર્ન ગેપ્સ હોય, તો બધી વસ્તુ ઓવર વોલ્ટેજના પ્રોટેક્શન માટે આપણે યુઝ કરી શકીએ છીએ. ક્વેશ્ચન નંબર 428માં ઓવરહેડ ગ્રાઉન્ડ વાયર આર યુઝડ ટુ પ્રોટેક્ટ ટ્રાન્સમિશન લાઇન અગેન્સ્ટ ખાલી જગ્યા. હવે અહીંયા આપણે આગળ જ વાત કરી પહેલાં જ એમસીક્યુ 426માં કે ગ્રાઉન્ડ વાયર છે તો ટ્રાન્સમિશન લાઇનને પ્રોટેક્શન આપશે, રાઈટ? પણ કયા પ્રકારના ફોલ્ટથી, કયા પ્રકારના લાઇટનિંગ સ્ટ્રોકથી એને પ્રોટેક્શન આપશે? તો ગ્રાઉન્ડ વાયર છે તો યાદ રાખીશું ડાયરેક્ટ લાઇટનિંગ સ્ટ્રોક, એટલે યાદ રાખીશું વોલ્ટેજ સર્જીસ ડ્યુ ટુ ડાયરેક્ટ લાઇટનિંગ સ્ટ્રોકના પ્રોટેક્શન માટે આપણે ગ્રાઉન્ડ વાયર યુઝ કરીએ છીએ. ક્વેશ્ચન નંબર 429માં ઇન થાઇરાઇડ લાઇટનિંગ સ્ટ્રોક ધ રેઝિસ્ટન્સ ઇઝ ખાલી જગ્યા. તો ઓલવેઝ યાદ રાખીએ રેઝિસ્ટન્સની વાત કરી છે. હવે આપણે એક ઇક્વેશન લખીએ ઓહ્મ્સ લોનું કે V ઇઝ ઇક્વલ ટુ IR. હવે માની લો કે મારે વોલ્ટેજની વેલ્યુ કોન્સ્ટન્ટ રાખવી છે, તો શું કરી શકાય? માની લો કે હું રેઝિસ્ટન્સની વેલ્યુ વધારું છું તો કરંટની વેલ્યુ મારે ઘટાડવી પડશે. જો રેઝિસ્ટન્સની વેલ્યુ હું વધારું તો શું થશે? કરંટની વેલ્યુ ઘટાડવી પડશે. અને જો રેઝિસ્ટન્સની વેલ્યુ ઘટાડું તો કરંટની વેલ્યુ શું થશે? મારે વધારવી પડશે. એક્ઝેક્ટલી રાઈટ. એટલે અહીંયા એ જ વસ્તુ થશે કે ઇન થાઇરાઇડ લાઇટનિંગ એરેસ્ટર છે તો રેઝિસ્ટન્સની વેલ્યુ કેવી હશે? તો ઇઝ હાઈ એટ લો કરંટ એન્ડ લો એટ હાઈ કરંટ. ઓકે, તો યાદ રાખીશું થાઇરાઇડ લાઇટનિંગ એરેસ્ટરમાં રેઝિસ્ટન્સ કેવી રીતે વધશે? તો રેઝિસ્ટન્સની વેલ્યુ જો વધે તો સમજી લેવાનું કે કરંટની વેલ્યુ ઘટશે, અને જો રેઝિસ્ટન્સની વેલ્યુ ઘટે તો સમજવાનું કે કરંટની વેલ્યુ વધશે. ઓકે, ક્વેશ્ચન નંબર 430માં લાઇટનિંગ અરેસ્ટર પ્રોવાઇડ્સ ખાલી જગ્યા. લાઇટનિંગ અરેસ્ટર કયો પાથ ઓવર વોલ્ટેજને પ્રોવાઈડ કરશે? તો જે આપણે નોર્મલી વિચારીએ કે તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું છે, એક રોડ તૂટેલો છે અને બીજો રોડ સરસ મજાનો છે કે જલ્દીથી જઈ શકાય, તો આપણે કેવા રસ્તે ટ્રાવેલિંગ કરવાનું પસંદ કરીએ? સારા રસ્તે, રાઈટ? તો અહીંયા પણ એ જ વસ્તુ છે કે લાઇટનિંગ અરેસ્ટરમાં જે કંઈ પણ ઓવર વોલ્ટેજ હોય એને સીધો અર્થમાં મોકલવા માટે, જમીનમાં મોકલવા માટે શું કરીશું આપણે? તો એને એક સારામાં સારો રસ્તો આપીશું, એટલે કે લો ઇમ્પિડન્સ પાથવાળો. કેવો રસ્તો આપણે પ્રોવાઈડ કરીશું? લો ઇમ્પિડન્સ પાથવાળો, કે જેથી જે કંઈ પણ વોલ્ટેજ સર્જીસ છે ઇનડાયરેક્ટ લોડિંગના કારણે એ સીધા અર્થ થઈ જશે. ઓકે, તો યાદ રાખીશું પ્રોવાઇડ્સ લો ઇમ્પિડન્સ પાથ. ક્વેશ્ચન નંબર 431 સર્જ ઓબ્ઝર્વર આર યુઝડ ફોર પ્રોટેક્શન અગેન્સ્ટ ખાલી જગ્યા. કે સર્જ ઓબ્ઝર્વર શેના અગેન્સ્ટમાં આપણને પ્રોટેક્શન આપશે? તો ઓલવેઝ યાદ રાખીશું સર્જ એબ્ઝોર્બર છે એ હાઈ ફ્રીક્વન્સી, નંબર 1 યાદ રાખી લો કે સર્જ એબ્ઝોર્બર હોય તો હાઈ ફ્રીક્વન્સી ઓસિલેશન હોય એની સામે તો પ્રોટેક્શન આપે છે. ઓકે, હવે પ્રશ્ન આવ્યો લો વોલ્ટેજનો. તો વોલ્ટેજમાં આપીશું કે ફ્રીક્વન્સી તમે હાઈ લીધી તો વોલ્ટેજ કેવું રાખીશું? આપણે લો રાખીશું. તો ઓલવેઝ યાદ રાખી લઈએ જે સર્જ ઓબ્ઝર્વર હશે આર યુઝડ ફોર ધ પ્રોટેક્શન અગેન્સ્ટ ખાલી જગ્યા. તો સર્જ એબ્ઝોર્બર છે, હાઈ ફ્રીક્વન્સી યાદ રાખી લીધું, તો એની સાથે લો વોલ્ટેજ યાદ રાખીશું. તો સર્જ ઓબ્ઝર્વર્સ એની અગેન્સ્ટમાં પ્રોટેક્શન આપશે લો વોલ્ટેજ હાઈ ફ્રીક્વન્સી ઓસિલેશન્સ. ક્વેશ્ચન નંબર 432માં સર્જ મોડિફાયર્સ આર એમ્પ્લોયડ ફોર ખાલી જગ્યા. કે સર્જ મોડિફાયર શેના માટે આપણે વાપરીએ છીએ? તો ઓલવેઝ યાદ રાખીશું રિડ્યુસિંગ ધ સ્ટીપનેસ ઓફ વેવ ફ્રન્ટ. સર્જ મોડિફાયર શું કરે? મોડિફાય કરે. કોને મોડિફાય કરશે? તો જે તમારા વેવફોર્મ છે એને, એટલે કે જે એની સ્ટીપનેસ છે, જે ઘટાડવા લાયક છે, જે અણી આકાર છે એને સ્મૂથ બનાવી આપશે. ઓકે, તો ઓલવેઝ યાદ રાખીએ રિડ્યુસિંગ ધ સ્ટીપનેસ ઓફ ધ વેવ ફ્રન્ટ. એ કામ કોણ કરશે? તો એ કરશે સર્જ મોડિફાયર. એબ્ઝોર્બર શું કરશે? સર્જ એબ્ઝોર્બર શું કરે? તો આપણે જેમ હમણાં વાત કરી કે એબ્ઝોર્બર છે તો ફ્રીક્વન્સી કેવી હોય? હાઈ હોય. ફ્રીક્વન્સી કેવી હશે? હાઈ હશે. અને વોલ્ટેજ કેવો હશે? લો હશે. તો સર્જ એબ્ઝોર્બર લો વોલ્ટેજ અને હાઈ ફ્રીક્વન્સી ઓસિલેશન સામે પ્રોટેક્શન પ્રોવાઈડ કરશે. જ્યારે હમણાં આપણે વાત કરી કે સર્જ મોડિફાયર હોય તો એ શું કરી આપે? સર્જ મોડિફાયર શું કરી આપે? તો એ જે વેવફ્રન્ટની સ્ટીપનેસ હશે એને ઘટાડી આપશે.
ક્વેશ્ચન નંબર 433માં શું કહે છે કે થાઇરાઇડ લાઇટનિંગ અરેસ્ટર, થાઇરાઇડ ટાઈપ લાઇટનિંગ અરેસ્ટર શું કાર્ય કરશે? તો આપણે જેમ હમણાં વાત કરીએ કે માની લો કે જે સર્જ વોલ્ટેજ છે એને જમીનમાં અર્થ કરવો છે તો એને કેવો પાથ આપીશું આપણે? એક્ઝેક્ટલી લો રેઝિસ્ટન્સ પાથ અથવા તો એને લો ઇમ્પિડન્સ પાથ પણ આપણે કહી શકીએ, બરાબર. માની લો કે ઓપ્શનમાં રેઝિસ્ટન્સ અને ઇમ્પિડન્સ બંને છે તો આપણે પ્રિફર કરીશું, શું પ્રિફર કરીશું? ઇમ્પિડન્સ પ્રિફર કરીશું. તો અહીંયા થાઇરાઇડ ટાઈપ LA એટલે કે લાઇટનિંગ અરેસ્ટર હોય તો એ શું કરશે? ઓફર્સ લો વોલ્ટેજ પાથ ટુ ધ સર્જ અપિયરિંગ ઇન અ લાઇન એટલે કે સર્જ વોલ્ટેજ જે હશે, જે સર્જિસ હશે એને લો રેઝિસ્ટન્સ પાથ પ્રોવાઈડ કરી આપશે. ક્વેશ્ચન નંબર 434માં શું કહે છે? અ લાઇટનિંગ અરેસ્ટર કનેક્ટેડ બિટવીન ધ લાઇન એન્ડ અર્થ. માની લો કે આઈડી RYB 3 લાઇન છે તો લાઇન અને અર્થ વચ્ચે, જમીન વચ્ચે આપણે એક લાઇટનિંગ અરેસ્ટર કનેક્ટ કરેલો છે, એક લાઇટનિંગ અરેસ્ટર કનેક્ટ કરેલો છે, આઈડી અર્થ છે. તો એ લાઇટનિંગ અરેસ્ટર કેવી રીતે વર્ક કરશે? તો ઓલવેઝ યાદ રાખી લઈએ કે આપણે લાઇટનિંગ અરેસ્ટર કેમ યુઝ કરીએ છીએ? તો જે કંઈ પણ ડિવાઇસ છે, જે કંઈ પણ ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ છે એમના પ્રોટેક્શન માટે, રાઈટ. તો અહીંયા ઓપ્શનમાં જે લખ્યું છે ને પ્રોડક્ટ, એ પ્રોડક્ટ નથી પણ પ્રોટેક્શન છે. તો ઓપ્શન નંબર એ સાચો આવશે કે ઓકે, મેં આગળના ક્વેશ્ચનમાં ટ્રાન્સમિશન વેવ કહ્યું હતું, ટ્રાન્સમિશન નહીં પરંતુ યાદ રાખીશું ટ્રાવેલિંગ સર્જિસ. ઓકે, તો અહીંયા શું આવશે કે આપણે જે લાઇટનિંગ અરેસ્ટર છે એ શું કરશે? તો પ્રોટેક્શન ધ ટર્મિનલ ઇક્વિપમેન્ટ અગેન્સ્ટ ધ ટ્રાવેલિંગ સર્જિસ. તો એ ટ્રાવેલિંગ સર્જિસની સામે તમારા ઇક્વિપમેન્ટના ટર્મિનલ્સને પ્રોટેક્શન આપશે. ઓકે, તો એટલું યાદ રાખી લઈએ. અને ટ્રાવેલિંગ સર્જિસ એટલે બીજું કંઈ જ નહીં પણ આપણે એને ઇનડાયરેક્ટ લાઇટનિંગ સ્ટ્રોક એને કહી શકીએ છીએ. ક્વેશ્ચન નંબર 435માં વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ અ નોન લિનિયર ડાયવર્ટર? ગોખી મારીએ, છાપી મારીએ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. નોન લિનિયર ડાયવર્ટર નીચેનામાંથી કયો છે? તો યાદ રાખી લઈએ વાલ્વ. VV નોન લિનિયર ડાયવર્ટર, તો VV એટલે કે વાલ્વ ટાઈપ એરેસ્ટર. વાલ્વ ટાઈપ એરેસ્ટર છે એ કેવો છે? તો નોન લિનિયર ડાયવર્ટર ટાઈપના છે, નોન લિનિયર ડાયવર્ટર ટાઈપનો છે. તો યાદ રાખી લઈશું. ક્વેશ્ચન નંબર 436માં અ વાલ્વ ટાઈપ લાઇટનિંગ અરેસ્ટર ઇન સબસ્ટેશન શુડ બી પ્લેસ્ડ ખાલી જગ્યા. હવે નોર્મલી આપણને ખબર હોય ને કે લાઇટનિંગ અરેસ્ટર ક્યાં પ્લેસ કરવામાં આવે? સબસ્ટેશન ઉપર. તો પણ આનો જવાબ એ જ આવે. લાઇટનિંગ અરેસ્ટર ક્યાં હોય? તો આપણે નોર્મલી તમને એક ક્વેશ્ચન પૂછાય કે ચલો સબસ્ટેશન છે તો એમાંથી સૌથી મોંઘું ઇક્વિપમેન્ટ શું હોય? સૌથી મોંઘું એટલે કે સૌથી કોસ્ટલી ઇક્વિપમેન્ટ શું હોય? એની નજીકમાં જ ટ્રાન્સફોર્મર મૂકવામાં આવે, એની નજીકમાં જ ટ્રાન્સફોર્મર મૂકવામાં આવે. તો હું આશા રાખું છું કે તમને ફાવશે. તો આનો જવાબ તમે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ક્વેશ્ચન નંબર 437માં સર્જ એબ્ઝોર્બર ખાલી જગ્યા ધ એનર્જી ઓફ ટ્રાવેલિંગ વેવ. તો સર્જ ઓબ્ઝર્વર શું કરે? તો પાર્શિયલી એબ્ઝોર્બ કરે અને પાર્શિયલી ડાયવર્ટ કરે. એટલું યાદ રાખી લઈશું. સર્જ એબ્ઝોર્બર શું કરશે? તો પાર્શિયલી એબ્ઝોર્બ કરશે અને પાર્શિયલી ડાયવર્ટ કરશે. ક્વેશ્ચન નંબર 438માં ઇન ધ પ્રેઝન્સ ઓફ કોરોના એટલે કે કોરોનાના પ્રેઝન્સમાં ઇલેક્ટ્રોસ્ટેટિક કપલિંગ અને ઇલેક્ટ્રોમેગ્નેટિક કપલિંગની પોઝિશન કન્ડિશન શું હશે? તો ઓલવેઝ યાદ રાખી લઈએ. સ્ટેટિક હોય એ વધે, મેગ્નેટિક હોય એઝ ઇટ ઇઝ રહે. વધે કોણ? સ્ટેટિક હોય તો વધશે અને એઝ ઇટ ઇઝ કોણ રહેશે? તો જે મેગ્નેટિક હશે એ એઝ ઇટ ઇઝ રહેશે. એટલે એનો મતલબ શું થયું કે ઇલેક્ટ્રોસ્ટેટિક કપલિંગ છે એ વધશે, ઇન્ક્રીઝ થશે, અને ઇલેક્ટ્રોમેગ્નેટિક કપલિંગ શું થશે? તો એઝ ઇટ ઇઝ એટલે કે રિમેન ધ સેમ રહેશે. ક્વેશ્ચન નંબર 439 વેન ધ ટ્રાન્સમિશન લાઇન ઇઝ એનર્જાઇઝડ ખાલી જગ્યા પ્રોપોગેટ ઇટ, ખાલી જગ્યા પ્રોપોગેટ ઇટ. ટ્રાન્સમિશન લાઇન જ્યારે પણ એનર્જાઇઝ હશે તો ખાલી જગ્યા પ્રોપોગેટ ઇટ. તો ટીક કરવામાં ભૂલ થઈ ગઈ. યાદ રાખીએ કે ટ્રાન્સમિશન લાઇન એનર્જાઇઝ છે એટલે માની લો કે 420 kVની લાઇન પસાર થઈ રહી છે તો એમાં શું હશે? વોલ્ટેજ હશે અને કરંટ હશે, બંને વેવ્સ હશે. આપણે વાત કરીએ કે કરંટ એટલે શું? તો કરંટ એટલે શું? બીજું કંઈ જ નહીં કે ઇલેક્ટ્રોનને જે ફોર્સ આપવામાં આવે છે જેથી ઇલેક્ટ્રોન એક જ ડાયરેક્શનમાં ફ્લો કરે છે, યુનિડાયરેક્શનલ, તો એને જ આપણે કરંટ કહેતા હોઈએ છીએ. એટલે ફોર્સ કોણ આપશે? તો વોલ્ટેજ આપશે. આપણે લાઇન છે તો કેટલા કેવીની લાઇન છે એટલે કે વોલ્ટેજમાં જ આપણે કહેતા હોઈએ છીએ. તો લાઇન, ટ્રાન્સમિશન લાઇન એનર્જાઇઝ છે એનો મતલબ શું થયો કે વોલ્ટેજ અને કરંટ વેવ બંને એને પ્રોપોગેટ કરે છે. ક્વેશ્ચન નંબર 440માં જોઈએ. વેન અ વેવ પ્રોપોગેટ ઓન અ ટ્રાન્સમિશન લાઇન એટલે કે વોલ્ટેજ અને કરંટ વેવ પ્રોપોગેટ ઓન અ ટ્રાન્સમિશન લાઇન ઇટ સફર્સ રિફ્લેક્શન સર્વરલ ટાઈમ એટ ખાલી જગ્યા. તો ઇટ સફર્સ રિફ્લેક્શન સર્વરલ ટાઈમ એટ ખાલી જગ્યા. તો ઓલવેઝ યાદ રાખીએ સેન્ડિંગ એન્ડ એન્ડ અધર એન્ડ. ઇટ સફર્સ એટલે જે વોલ્ટેજ વેવ હશે અને કરંટ વેવ હશે એ કઈ જગ્યાએ સફર કરશે? એનું રિફ્લેક્શન સર્વરલ ટાઈમ એટ ખાલી જગ્યા. તો એનું રિફ્લેક્શન કઈ જગ્યાએ સર્વરલ ટાઈમ આવશે? તો રિફ્લેક્શન સર્વરલ ટાઈમ એટ સેન્ડિંગ એન્ડ એન્ડ અધર એન્ડ. ક્વેશ્ચન નંબર 441
ટ્રાવેલિંગ વોલ્ટેજ વેવ એન્ડ કરંટ વેવ, જે વોલ્ટેજ વેવ હોય કરંટ વેવ હોય, હેવ ધ સેમ વેવફોર્મ, એના વેવફોર્મ સેમ છે, એન્ડ ટ્રાવેલ ટુગેધર અલોંગ ધ ટ્રાન્સમિશન લાઇન, અને ટ્રાવેલ એક સાથે કરે છે વોલ્ટેજ વેવ અને કરંટ વેવ બંને. તો એ ટ્રાન્સમિશન લાઇનમાં જો ટ્રાવેલ કરતા હોય તો એની વેલોસિટી શું હશે? તો ઓલવેઝ યાદ રાખી લઈએ કે લાઇટ કરતાં થોડીક ઓછી હોય. હવે લાઇટની આપણને ખબર છે કે 3 લાખ કિલોમીટર પર સેકન્ડની સ્પીડ છે. તો વોલ્ટેજ અને કરંટ વેવ સાથે ગતિ કરે ટ્રાન્સમિશન લાઇનમાં ત્યારે એનો વેગ પણ એના કરતાં થોડોક ઓછો હશે, એટલે કે સ્લાઇટલી લેઝર દેન દેટ ઓફ લાઇટ. ક્વેશ્ચન નંબર 442માં રિલેશન પૂછ્યું છે. શેનું? તો જે વોલ્ટેજ વેવ અને કરંટ વેવ હોય છે એનું. પણ કયા વોલ્ટેજ વેવ, કયા કરંટ વેવ? તો ટ્રાવેલિંગ વોલ્ટેજ વેવ એન્ડ કરંટ વેવનું રિલેશન આપણે કેવી રીતે આપીશું? તો ઓપ્શન નંબર બી, ઓલવેઝ યાદ રાખી લઈએ, E ભાગ્યા I ઇઝ ઇક્વલ ટુ હોલ અંડર રૂટ ઓફ L બાય C. E ભાગ્યા I ઇઝ ઇક્વલ ટુ હોલ અંડર રૂટ ઓફ L બાય C. ક્વેશ્ચન નંબર 443માં જોઈએ. ફોર અ ટ્રાન્સમિશન લાઇન ધ સ્ટેન્ડિંગ વેવ રેશિયો ઇઝ ધ રેશિયો ઓફ ખાલી જગ્યા. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગોખી મારો. સ્ટેન્ડિંગ વેવ રેશિયો એટલે યાદ રાખવાનું, તમે માની લો કે તમે ઊભા છો, સ્ટેન્ડિંગ તમે ઊભા છો, તો એનો મતલબ શું કે તમારી જેટલી હાઇટ હોય એટલા જ તમે ઊંચા ઊભા રહી શકો, એનાથી તો વધારે પોસિબલ નથી. તો અહીંયા યાદ રાખીશું મેક્સિમમ ટુ ધ મિનિમમ, એટલે પહેલાં જેટલા તમે ઊંચા ઊભા રહી શકો છો એટલા, પછી જેટલા નીચા ઊભા રહી શકો છો એટલા. તો એ રીતે થોડુંક આપણે નોર્મલી વિચારીને યાદ રાખીએ. યાદ રાખવાનું છે, મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે. સ્ટેન્ડિંગ વેવ રેશિયો કોને કહીશું? તો મેક્સિમમ ટુ ધ મિનિમમ વોલ્ટેજ, બરાબર, મેક્સિમમ વોલ્ટેજ ટુ ધ મિનિમમ વોલ્ટેજ. ઓકે, ક્વેશ્ચન નંબર 444. ધ સ્ટીપનેસ ઓફ ધ વેવ ફ્રન્ટ કેન બી રિડ્યુસ બાય કનેક્ટિંગ ખાલી જગ્યા. મારે વેવફ્રન્ટની સ્ટીપનેસ ઘટાડવી છે તો હું શું કરીશ? તો વેવફ્રન્ટની મારે સ્ટીપનેસ ઘટાડવી હોય તો ઓલવેઝ યાદ રાખી લઈએ કે ઇન્ડક્ટરને કાં તો સિરીઝમાં કનેક્ટ કરો, કાં તો કેપેસિટરને લાઇન અને અર્થ વચ્ચે કનેક્ટ કરો. સ્ટીપનેસ મારે વેવફ્રન્ટની ઘટાડવી છે તો હું શું કરી શકું કે કાં તો લાઇનની સિરીઝમાં લાઇનની સિરીઝમાં ઇન્ડક્ટર પ્લેસ કરીશ, કાં તો કેપેસિટરને લાઇન અને અર્થની વચ્ચે પ્લેસ કરીશ. ઓપ્શન નંબર 445. ઇફ અ ટ્રાવેલિંગ વેવ ટ્રાવેલિંગ અલોંગ loss free overhead lines does not result in any reflection after the far end of the transmission line is ખાલી જગ્યા. ઓકે, અહીંયા ક્વેશ્ચનમાં શું કહેવા માગે છે એ તમને કહું કે માની લો કે કોઈક એક ટ્રાવેલિંગ વેવ છે, એટલે એમાં વોલ્ટેજ કરંટ બંને આવી ગયા. એક કેવી લાઇનમાંથી પસાર થાય છે? લોસ ફ્રી ઓવરહેડ લાઇન, કે જેની અંદર આઈડિયલ લાઇન છે એમાંથી પસાર થઈ રહ્યા છે. ડઝ નોટ રિઝલ્ટ ઇન એની રિફ્લેક્શન આફ્ટર ધ ફાર એન્ડ, એટલે ઘણા બધા ડિસ્ટન્સ ટ્રાવેલ કર્યા પછી પણ એ કોઈ પણ પ્રકારનું રિફ્લેક્શન આપતો નથી. તો દેન ધ ફાર એન્ડ ઓફ ધ લાઇન ઇઝ ખાલી જગ્યા. તો એ ફાર એન્ડ જે દૂરનો પોઈન્ટ છે એ શું હશે? તો ઓલવેઝ યાદ રાખી લઈએ એની સાથે શું થશે? તો ટર્મિનેટેડ ઇન્ટુ રેઝિસ્ટન્સ ઇક્વલ ટુ ધ સર્જિસ ઇમ્પિડન્સ ઓફ ધ લાઇન. એટલે શું થઈ જશે કે રેઝિસ્ટન્સ ઇઝ ઇક્વલ ટુ ધ ઇમ્પિડન્સ. યાદ રાખી શકીએ કે રેઝિસ્ટન્સ ઇઝ ઇક્વલ ટુ ધ ઇમ્પિડન્સ. તો યાદ રાખીશું કે ફાર એન્ડ ઓફ ધ લાઇન ઇઝ ખાલી જગ્યા, તો ટર્મિનેટેડ ઇન્ટુ ધ રેઝિસ્ટન્સ ઇક્વલ ટુ ધ સર્જ ઇમ્પિડન્સ ઓફ ધ લાઇન. ક્વેશ્ચન નંબર 446. ઓકે, થોડુંક તમને આમાં ટ્રીક આપીશ. અહીંયા શું કહે છે એ થોડુંક વાંચો કે એક લોસ ફ્રી ઓવરહેડ લાઇન આપી છે. શું આપ્યું છે આપણને? એક લોસ ફ્રી ઓવરહેડ લાઇન આપી છે, રાઈટ. અને વેવ કેવું આપે છે? તો રેક્ટેન્ગ્યુલર વોલ્ટેજ આપ્યો છે. રેક્ટેન્ગ્યુલર વોલ્ટેજ વેવ ઇઝ ઇમ્પ્રેસ્ડ ઓન અ લોસ ફ્રી ઓવરહેડ લાઇન વિથ ધ ફાર એન્ડ ઓફ ધ લાઇન બિંગ શોર્ટ સર્કિટેડ. એ પ્રકારનો વેવ એટલે કે રેક્ટેન્ગ્યુલર વોલ્ટેજ વેવ લોસ ફ્રી ઓવરહેડ લાઇનમાંથી, એટલે આઈડિયલ ઓવરહેડ લાઇનમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે જે ફાર એન્ડની આપણે વાત કરી હતી કે ઘણા દૂરના ડિસ્ટન્સ સુધી વેવ પહોંચે, એ પછી એ શું થાય છે? બિંગ શોર્ટ સર્કિટેડ, એટલે કે દૂરનો છેડો કેવો છે? શોર્ટ સર્કિટેડ છે. તો ઓન રીચિંગ ધ એન્ડ ઓફ ધીસ લાઇન ઇઝ ખાલી જગ્યા. તો જે પોઈન્ટ ઉપર પહોંચશે ત્યારે શું થશે? એટલે કે વોલ્ટેજ વેવ કરંટ વેવની કન્ડિશનમાં શું હશે? તો ઓલવેઝ યાદ રાખી લઈએ, અહીંયા કરંટ વેવ હશે એ પોઝિટિવ હશે, એ રિફ્લેક્ટેડ બેક વિથ ધ પોઝિટિવ વેવ, બટ વોલ્ટેજ વેવ કેવો હશે? નેગેટિવ. તો એમ યાદ રાખી લો CP એટલે કરંટ એટલે પોઝિટિવ, અને બીજું યાદ રાખી લો VN. તો યાદ રાખીએ કે વોલ્ટેજ વેવ તો નેગેટિવ, કરંટ તો પોઝિટિવ, વોલ્ટેજ તો નેગેટિવ. ફાર એન્ડ ઉપર શોર્ટ સર્કિટ હોય તો એ એન્ડ ઉપર પહોંચ્યા પછી એ વેવ્સ હશે એ કેવી રીતે શો કરશે? તો કરંટ હશે એ પોઝિટિવ એટલે કે CP, અને પેલું VN એટલે વોલ્ટેજ હશે એ નેગેટિવ. ક્વેશ્ચન નંબર 448. પહેલાં હું તમને આમાં જવાબ જણાવી દઉં, પછી આપણે સમજીએ. જવાબ આવશે A અને B બંને. એટલે એનો મતલબ શું થયો કે ત્રીજો ખોટો છે, રાઈટ. શું કહે છે ત્રીજામાં? શું કહે છે કે ફોર અ લોસલેસ હાફ વેવ ટ્રાન્સમિશન લાઇન ધ ઇનપુટ ઇમ્પિડન્સ ઇઝ નોટ ઇક્વલ ટુ ધ લોડ ઇમ્પિડન્સ. અહીંયા શું કીધું કે લોસલેસ એટલે કે જેમાં લોસ નથી એવી આઈડિયલ લાઇન છે,
તો હાફ વેવ ટ્રાન્સમિશન લાઇન ઇનપુટ ઇમ્પિડન્સ ઇઝ નોટ ઇક્વલ ટુ ધ લોડ ઇમ્પિડન્સ. હવે યાર આઈડિયલ લાઇન છે, કોઈ જ લોસીસ નથી. તો એમાં શું હોય, જેટલું ઇનપુટ આપીએ એટલું જ આઉટપુટ હોય, એટલે કે ઇનપુટ ઇમ્પિડન્સ ઇઝ ઇક્વલ ટુ ધ લોડ ઇમ્પિડન્સ હોવું જ જોઈએ, પણ અહીંયા નથી એવું કહ્યું છે, એટલે એ ખોટું છે. બરાબર. હવે ઉપરના બંને સાચા છે, એ વાંચીએ. પહેલું શું કહે છે કે વેન અ ટ્રાન્સમિશન લાઇન ઇઝ ટર્મિનેટેડ બાય ઇટ્સ કેરેક્ટરિસ્ટિક્સ ઇમ્પિડન્સ ધ લાઇન વિલ નોટ હેવ એની રિફ્લેક્ટેડ વેલ્યુ. શું કહે છે કે કોઈ પણ એક ટ્રાન્સમિશન લાઇન છે એ ટર્મિનેટ થાય એની ઇમ્પિડન્સ કેરેક્ટરિસ્ટિક સાથે, તો ધ લાઇન વિલ નોટ હેવ એની રિફ્લેક્ટેડ વેવ. તો એ લાઇનમાં કોઈ જ પ્રકારના રિફ્લેક્ટેડ વેવ હશે નહીં. શું કહ્યું છે કે જ્યારે કોઈ પણ ટ્રાન્સમિશન લાઇન હશે ટર્મિનેટ થાય છે બાય ઇટ્સ કેરેક્ટરિસ્ટિક્સ ઇમ્પિડન્સ, તો લાઇનમાં કોઈ જ રિફ્લેક્ટેડ વેવ હશે નહીં. ટુમાં શું કહે છે કે ફોર અ ફાઇનાઇટ લાઇન, હવે કહી દીધું કે એક ફિક્સ લંબાઈની લેન્થની લાઇન છે, માની લો 50 કિલોમીટરની લાઇન છે, terminated by its characteristics impedance, the velocity and current at all the point on the line are exactly same. એટલે શું કહે છે કે એવી લાઇનમાં કે જેની લંબાઈ આપણને ખબર છે અને એ ટર્મિનેટ થાય છે એની કેરેક્ટરિસ્ટિક્સ ઇમ્પિડન્સ દ્વારા, તો વેલોસિટી અને કરંટ હશે એ બધા પોઈન્ટ ઉપર એ લાઇન ઉપર સરખી હશે. તો બંને વસ્તુ સાચી છે. નંબર 1 શું કહ્યું હતું કે કોઈક એક ટ્રાન્સમિશન લાઇન હોય ટર્મિનેટેડ થઈ હોય કેરેક્ટરિસ્ટિક્સ ઇમ્પિડન્સથી, તો એમાં કોઈ રિફ્લેક્ટેડ વેવ નહીં હોય. સેકન્ડમાં શું કહે છે કે જેની લાઇન ફિક્સ થઈ ટર્મિનેટેડ થાય બાય ધ ઇમ્પિડન્સ કેરેક્ટરિસ્ટિક્સ, તો એના દરેક પોઈન્ટ ઉપર વેલોસિટી અને કરંટ શું હશે, સરખા હશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ 448. તો અહીંયા શું પૂછ્યું છે કે રિફ્લેક્શન કોએફિશિયન્ટ ફોર ધ વોલ્ટેજ વેવ ઇન ઓવરહેડ લાઇન્સ ઇઝ ગિવન એઝ ખાલી જગ્યા. એટલે કે એક ઓવરહેડ લાઇન છે, ટ્રાન્સમિશન લાઇન છે, તો એની અંદર રિફ્લેક્શન કોએફિશિયન્ટ વોલ્ટેજ વેવનો શું હશે. તો આ રીતનો પ્રશ્ન પૂછાય તો યાદ રાખીએ વિયોગ યોગ. આપણે ગણિતમાં ભણતા હતા કે વિયોગ યોગ, તો અહીંયા એ જ કરવાનું છે. કોનો પણ વિયોગ યોગ, યોગ વિયોગ નથી, વિયોગ યોગ છે. હવે કોનો કરવાનો એ યાદ રાખી લઈએ. તો R0 અને RLનો. ઓકે, તો અહીંયા જવાબ જોઈએ ઓપ્શન નંબર C, એટલે કે RL માઇનસ R0 ભાગ્યા RL પ્લસ R0. RL માઇનસ R0 એટલે કે લોડમાંથી R0 બાદ કરવાનું છે. RL માઇનસ R0 ભાગ્યા R0 પ્લસ RL. ક્વેશ્ચન શું હતો ફરીથી એકવાર જોઈ લો કે કોઈક એક ઓવરહેડ લાઇન છે, એ ઓવરહેડ લાઇનમાં રહેલો વોલ્ટેજ વેવનું રિફ્લેક્શન કોએફિશિયન્ટ શું હશે. ઓવરહેડ લાઇનમાં રહેલા વોલ્ટેજ વેવનું રિફ્લેક્શન કોએફિશિયન્ટ શું હશે. તો ઓલવેઝ યાદ રાખી લઈએ RL માઇનસ R0 ભાગ્યા RL પ્લસ R0, એટલે કે વિયોગ યોગ. ક્વેશ્ચન નંબર 449માં. ઓકે, આ થોડોક એક્ઝામ્પલ છે, એક્ઝામ્પલ ટાઈપ કહી શકાય. સીધું યાદ રાખીએ કે લોડ ઇમ્પિડન્સ 100 આપ્યો હોય, ઇનપુટ ઇમ્પિડન્સ 25 હોય, તો કેરેક્ટરિસ્ટિક્સ ઇમ્પિડન્સ 50 હશે. લોડ ઇમ્પિડન્સ 100 આપ્યો હોય, ઇનપુટ ઇમ્પિડન્સ 25 હોય, તો કેરેક્ટરિસ્ટિક્સ ઇમ્પિડન્સ ઓફ ધ ટ્રાન્સમિશન લાઇન ઇઝ ઇક્વલ ટુ 50. ક્વેશ્ચન નંબર 450, ધ રિફ્લેક્શન કોએફિશિયન્ટ ઓફ શોર્ટ સર્કિટેડ લાઇન. હવે આપણે આગળ વાત કરી હતી કે ટ્રાન્સમિશન લાઇન હોય જેમાં વોલ્ટેજ હોય તો એનું રિફ્લેક્શન કોએફિશિયન્ટ શું હોય, તો આપણે ભણ્યા વિયોગ યોગ, એટલે કે RL માઇનસ R0 ભાગ્યા RL પ્લસ R0. હવે અહીંયા શું કહ્યું છે કે માની લો કે એ લાઇન છે એ શોર્ટ સર્કિટ થઈ ગઈ. એ લાઇન છે એ કેવી થઈ ગઈ, શોર્ટ સર્કિટ થઈ ગઈ. તો એ લાઇન જો શોર્ટ સર્કિટ થઈ જાય, એટલે હવે નોર્મલી તમને કહું ને, આપણે એ જ ઇક્વેશન ઉપર જઈએ કે RL માઇનસ R0 ભાગ્યા RL પ્લસ R0, આવું આપણે છે. તો એનો મતલબ શું થયો કે લાઇન શોર્ટ સર્કિટ થઈ, એનો મતલબ શું થયો કે તમારો જે લોડ છે એ શું થઈ જશે, 0. લોડ છે એ 0 થઈ જશે, R0 છે એ 1 હશે, રાઈટ. તો -1 ભાગ્યા 1 એટલે જવાબમાં શું આવે, તો -1. તો આ રીતે આનો કોએફિશિયન્ટ આવશે કે રિફ્લેક્શન કોએફિશિયન્ટ ઓફ શોર્ટ સર્કિટેડ લાઇન ઇઝ ઇક્વલ ટુ ખાલી જગ્યા, જો લાઇન શોર્ટ સર્કિટેડ હોય તો આન્સરમાં યાદ રાખીશું -1. ઓકે, આના પછી 450 પછી નેક્સ્ટ 2 ક્વેશ્ચન છે જે આના ઉપરથી જે એટલા માટે આપણે આ લેક્ચરમાં થોડાક ઇન્ક્લુડ કરીએ છીએ બંનેને. 451માં જોઈએ કે ધ રિફ્લેક્શન કોએફિશિયન્ટ એટ ધ લોડ એન્ડ ઓફ અ શોર્ટ સર્કિટેડ લાઇન ઇઝ ખાલી જગ્યા, કે રિફ્લેક્શન કોએફિશિયન્ટ શોર્ટ સર્કિટેડ લાઇનનો જ પણ એટ ધ એન્ડ ઓફ શોર્ટ સર્કિટેડ લાઇન, તો એ કેટલું હશે. અહીંયા -1 ઓપ્શનમાં ક્યાંય નથી, તો -1ને જો મારે પોલર ફોર્મમાં લખવું હોય, એટલે માની લો કે -1ની જગ્યાએ આ રીતે લખી શકાય કે -1 પ્લસ J0, આ રીતે લખાય, એક્ઝેક્ટલી લખાય. હવે આને તમે પોલર ફોર્મમાં કન્વર્ટ કરો તો જવાબ આવશે 1 ડિવાઇડેડ બાય 180 ડિગ્રી. તો મેઇન વસ્તુ એની જ છે, ખાલી ફોર્મ બદલ્યા છે. તો ઓલવેઝ યાદ રાખી લઈએ, શોર્ટ સર્કિટેડ લાઇન છે, રિફ્લેક્શન કોએફિશિયન્ટ પૂછ્યો છે, તો આન્સર આવશે 1 એંગલ ઓફ 180 ડિગ્રી. ઓકે, આનો થોડુંક ક્વેશ્ચન જોઈ લઈએ. લાસ્ટ ક્વેશ્ચન છે આજના લેક્ચરનો. રિફ્લેક્શન કોએફિશિયન્ટ ઓફ ટ્રાન્સમિશન લાઇન વેન ધ લોડ ઇક્વલ ટુ ધ સર્જ ઇમ્પિડન્સ ઇઝ ઇક્વલ ટુ ખાલી જગ્યા. એક ટ્રાન્સમિશન લાઇન છે જ્યારે લોડ બરાબર સર્જ ઇમ્પિડન્સ થાય, જ્યારે લોડ બરાબર સર્જ ઇમ્પિડન્સ થાય છે, લોડ બરાબર સર્જ ઇમ્પિડન્સ થાય છે, સર્જ ઇમ્પિડન્સ થાય છે SI.
સર્જ ઇમ્પિડન્સ થાય છે ત્યારે એ કન્ડિશનમાં રિફ્લેક્શન કોએફિશિયન્ટ શું હશે? તો ઓલવેઝ યાદ રાખી લઈએ 0. કઈ કન્ડિશન કહીએ આપણે કે ટ્રાન્સમિશન લાઇનમાં લોડ ઇઝ ઇક્વલ ટુ જો એસઆઈ હોય એટલે કે સર્જ ઇમ્પિડન્સ હોય તો એ કન્ડિશનમાં રિફ્લેક્શન કોએફિશિયન્ટ કેટલું હશે? તો એ હશે 0. ઓકે, તો આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આનાથી આગળ પણ જોઈશું. ઓકે, થેન્ક યુ વેરી મચ.